पूरी। नमस्कार विद्यार्थी मित्रों, तपोवन ग्रुप ऑफ स्कूल ने यूट्यूब चैनल में आप सब विद्यार्थी मित्रों हार्दिक स्वागत है। मित्रों धोरण नौना सामाजिक विज्ञान विषय की अंदर आज आप समझवो पाठ 19 जेनु नाम है भारतनु लोकजीवन। नाना धोरणों अंदर तमे गुजरात अने गुजरातना लोकजीवन विषे एमा उत्तर गुजरात मध्य गुजरात दक्षिण गुजरात पछी सौराष्ट्र अने कच्छ तो त्याना लोको आम तो पहेरवेश तो गुजराती हो छे तो बधो सरखो होय परंतु अमुक एना प्रादेशिक पहेरवेश एना अमुक प्रादेशिक तहेवारो उत्सवो मेळाओ आना विषे तमे नाना धोरणमां भण्या। तो आजे आपणे आपणा भारतनुं लोकजीवन केवुं छे એટલે ભારતમાં આમ તો 29 જેટલા રાજ્યો છે પણ મુખ્ય આમાં 4 ભાગ પાડ્યા છે અને એને આધારે આપણે એનું લોકજીવન જે છે એ સમજવાનું છે। તો આપણે પહેલું જ આપ્યું છે કે આપણે બધા ગૌરવશાળી છીએ, શા માટે? તો કે આપણો જન્મ ભારતમાં થયો। ભારત એ પ્રાચીન સમયથી ખૂબ જ મહાન સાંસ્કૃતિક મૂલ્યો ધરાવતો આપણો આ દેશ છે। આપણો દેશ ક્યાં આવ્યો છે તો આપણે એમાં સમજેલા છે આપણો દેશ ક્યાં આવ્યો એ બધું આપણે પાઠ નંબર 13 સ્થાન કદ વિસ્તાર એમાં સમજી ગયા। છતાં અહીંયા ફરી આપેલું છે કે એશિયા ખંડની પશ્ચિમે આવેલો છે આપણો ભારત દેશ। એશિયા ખંડની પશ્ચિમે એ આપણો ભારત દેશ આવેલો છે અને મુખ્ય 3 ઋતુઓ છે। આ ઋતુઓ વિશે પણ આપણે સમજી ગયા આગળ એક પાઠની અંદર અને એક ચોથી એમાં પાછા ફરતા મોસમી પવનોની ઋતુ ઓક્ટોબર નવેમ્બર જે આપણે નિવર્સનની ઋતુ તો એના વિશે પણ સમજેલા અને આને અંતર્ગત એવી પરંપરાગત ઋતુઓની આપણને ભેટ મળી છે। 16મા પાઠમાં ખૂબ વિસ્તારથી આબોહવાવાળો જે પાઠ હતો એમાં આપણે સમજ્યા છીએ અને એવું પણ સમજેલા કે ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ જે છે એ આપણો દેશ વિવિધતાસભર છે, કારણ કે ક્યાંક ઉચ્ચ પ્રદેશો છે, ક્યાંક મેદાની પ્રદેશો છે, ક્યાંક ખીણ પ્રદેશ છે, ક્યાંક દરિયાઈ વિસ્તારની આખી પટ્ટી છે। તો એને કારણે જુદા જુદા પ્રકારોને આધારે પેલું જે ખેતી છે કે લોકોનો પહેરવેશ છે કે પોશાક છે ખોરાક છે આ બધામાં ભિન્નતા છે અને એને આધારે જ આજે આપણે આપણા ભારતનું આ લોકજીવન સમજવાનું છે। તો આપ્યું છે કે એટલે એમાં જે વસતા લોકો છે અલગ અલગ પ્રદેશમાં ખોરાક અલગ છે, પહેરવેશ અલગ છે, ક્યાંક બોલી પણ અલગ છે, રીતભાત અલગ છે, અલગ પ્રકારના તહેવારો ઉત્સવો આ બધું છે। તો એ આપણે આ પાઠની અંદર આપણે સમજવાનું છે। આપ્યું છે કે માનવીય ખોરાક અને પહેરવેશ ઉપર ભૌગોલિક અને આબોહવાની અસર બહુ સ્પષ્ટ જોવા મળે। સ્વાભાવિક છે, અમુક આપણને પણ એટલો અનુભવ હોય, અનુભવને આધારે કોઈ પણ વ્યક્તિને આપણે જોઈએ તો એના પોશાક ઉપરથી આપણે કહી શકીએ કે આ વ્યક્તિ કયા વિસ્તારનો હશે અને અલગ અલગ વિસ્તારના પોશાક પણ અલગ અલગ હોય। ઉત્તર ભારતના જે લોકો છે સામાન્ય રીતે જમ્મુ કાશ્મીરને જે રાજ્યો છે એમાં ઠંડીનું પ્રમાણ વધારે તો એ આખું એ શરીર ઢકાય એવા અને ગરમ કપડાં પહેરે। તો આવી રીતે હમણાં આપણે સમજવાનું છે કે દરેક જગ્યાએ આ અલગ અલગ જોવા મળે। આપ્યું છે ઉદાહરણ કે દરિયા કિનારે વસતા લોકો હોય તો સ્વાભાવિક છે કે દરિયા કિનારે માછીમારી પ્રવૃત્તિ વિશેષ વિકસેલી હોય તો દરિયા કિનારો અને એની આસપાસ જે લોકો રહેતા હોય એનો મુખ્ય ખોરાક, બાકીનો ખોરાક પણ એ લેતા હોય પણ મુખ્ય ખોરાક એનો ભાત અને માછલા હોય તો એ એક વિશેષતા છે। તો પંજાબ છે, મધ્યપ્રદેશ, ગુજરાત ઘઉં આપણે વિશેષ રીતે સારા પકવીએ છીએ, આગળ એક પાઠમાં આપણે સમજેલા પંજાબને તો ઘઉંનો કોઠાર કહેવાય। તો આ રાજ્યોની અંદર બાકીના ખોરાક તો લેવાય પણ વિશેષ ખોરાક તરીકે ઘઉંનો ઉપયોગ થતો હોય તો ઘઉં અને એની જે પણ વસ્તુઓ બનતી હોય ઘઉંમાંથી એનો ઉપયોગ થાય। તો એવી જ રીતે પહેરવેશમાં પણ ભૌગોલિક અને આબોહવાની સ્પષ્ટ અસર જોવા મળે। હમણાં આપણે વાત સમજાય જ અહીંયા આપેલું છે કે જે પહાડી પ્રદેશો છે એ પહાડી પ્રદેશમાં વસતા લોકોનો પહેરવેશ ઊની હોય એટલે કે ઊનમાંથી બનેલા વસ્ત્રો જે શરીરને ઠંડીથી રક્ષણ આપે અને આખું એ શરીર ઢંકાઈ જાય એવા એના વસ્ત્રો હોય છે। તો એવી જ રીતે જે પ્રદેશમાં 12 માસ વધારે તાપમાન હોય એટલે કે ગરમીનું પ્રમાણ વધારે હોય તો એવા લોકો હંમેશા આછા રંગવાળા સુતરાવ અને ખુલતા કપડાં પહેરે। રાજસ્થાનમાં ગરમીનું પ્રમાણ વધારે તો રાજસ્થાનના લોકો જે પોશાક પહેરે છે તમે જોયા હોય તો આપણને સીધી રીતે ખ્યાલ આવી જાય કે આછા અને પાતળા ખુલતા કપડાં એ લોકો પહેરે ઓછા રંગવાળા। અને હાલની અંદર તો પ્રવર્તમાન સંજોગોમાં તો એવું છે કે આપણે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કર્યું એટલે લગભગ આખા ભારતના લોકોમાં જે પુરુષો છે એ પુરુષો અત્યારે પેન્ટ શર્ટ
અને સ્ત્રીઓ જે છે એ મોટે ભાગે સલવાર કમીજનો ઉપયોગ કરે. પણ છતાંય આપણે સમજણ માટે થઈ અને આપણા ભારત, આમ તો ભારતના હમણાં કહ્યું એમ 29 રાજ્યો છે અને 29 રાજ્યોનો પહેરવેશ અલગ છે. એક રાજ્યમાં પણ કેટલાક પ્રદેશોમાં અમુક ચોક્કસ પ્રદેશનો પોશાક હોય, ચોક્કસ ભાષા હોય. આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ ડાંગ અને એની આગળના જે અંતરિયાળ વિસ્તારો છે તો ત્યાંની અલગ પ્રકારની ભાષા હોય, લોકોનો પોશાક અલગ હોય. પણ અહીંયા દરેક રાજ્યોની આપણે સમજૂતી નથી મેળવવાની, પણ મુખ્ય 4 ભાગ આપણા પાડ્યા છે. ભારતનો જે નકશો છે એમાં 4 ભાગ પાડ્યા છે અને એમાં ઉત્તર ભારત, તો એને અંતર્ગત કયા કયા રાજ્યો આવે, પૂર્વ ભારત, એને અંતર્ગત કયા કયા રાજ્યો, અને આડોશ પાડોશના બધા રાજ્યોનો મોટે ભાગે એક સરખો મળતો આવતો પોશાક હોય, એવી જ રીતે પશ્ચિમ ભારત અને દક્ષિણ ભારત. તો આ 4 ભાગ એ સમજણ માટે થઈને આપણે અહીંયા એ પાડેલા છે. તો એમાં આપણે પહેલાં જોવાનું છે પશ્ચિમ ભારતના લોકોનું જીવન, એટલે કે પશ્ચિમ ભારતના જે લોકો છે એનું જીવન કઈ રીતનું છે, એમાં કયા કયા રાજ્યો આવે અને એ લોકોનો શું ખોરાક છે, એનો શું પહેરવેશ છે, એ લોકો કેવા તહેવારો ઉજવે, એ લોકો કેવા ઉત્સવો ઉજવે, આ બધી બાબતો. પશ્ચિમ ભારત એટલે આપણું ગુજરાત પણ એમાં આવે, તો ગુજરાત યાદ રાખીએ એટલે સ્વાભાવિક રીતે આપણને ખબર પડે કે ગુજરાત તો સાથે રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર છે, આપણી જ આડોશ પાડોશના જે રાજ્યો છે એ બધા પશ્ચિમ ભારતના રાજ્યો કહેવાય. તો પછી એ લોકોનું જીવન કેવું, એમનો ખોરાક કેવો, એમની અમુક ચોક્કસ એવી કઈ વસ્તુ, એવો કયો એમનો તહેવાર કે જે ખૂબ જાણીતો, તો એ બધી આપણે માહિતી સમજવાની છે. તો પહેલાં અહીંયા આપણે જોઈએ કે આપણને આપ્યું છે કે પશ્ચિમ ભારતમાં મુખ્ય રાજ્યો કયા, તો રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની નીચે નાનું એવું એક રાજ્ય ગોવા. આપણા ગુજરાતની જ બોર્ડરને અડીને આ બધા રાજ્યો છે ગોવા સિવાય. તો આ રાજ્યો એ પશ્ચિમ ભારતના છે. ફરીથી એકવાર સમજીએ કયા કયા રાજ્યો પશ્ચિમ ભારતમાં આવશે, તો એક રાજસ્થાન, રાજસ્થાનની બાજુમાં નીચે આપણું ગુજરાત, ગુજરાતને અડીને બાજુમાં મધ્યપ્રદેશ, એની જ નીચે ગુજરાતથી મહારાષ્ટ્ર અને ગોવા, આ મુખ્ય રાજ્યો છે. અને એની સાથે સાથે કેટલાક કેન્દ્ર શાસિત પ્રદેશોમાં દીવ, દમણ, દાદરા અને નગર હવેલી. તો આ કેન્દ્ર શાસિત પ્રદેશો, આ બધાનો આપણે પશ્ચિમ ભારતમાં સમાવેશ કરીએ સમજણ માટે. અને એને શું એનો પોશાક છે, એના વાત, એનો ખોરાક શું છે, એમનો કેવા તહેવારો છે, કેવા ઉત્સવો છે, તો એ બધી બાબતો આપણે સમજવાની છે. તો સૌથી પહેલાં જોઈએ એ પશ્ચિમ ભારતના લોકોનો ખોરાક, કે લોકો મોટે ભાગે ખોરાકમાં શું લે છે. એમાંય રાજસ્થાનના લોકોનો અમુક ચોક્કસ ખોરાક, એમની અમુક વસ્તુઓ જાણીતી હોય. રાજસ્થાની કચોરી નાસ્તા માટે ખૂબ પ્રખ્યાત. એવી રીતે આપણા ગુજરાતના લોકો ફાફડા અને જલેબીનો નાસ્તામાં વિશેષ ઉપયોગ કરતા હોય, તો ફરસાણમાં એ ખૂબ જાણીતું. તો આવી બધી બાબતો, એનો ખોરાક, એના વિશે સમજવાનું છે. તો આપ્યું છે પહેલું જ, રાજસ્થાનના લોકોનો મુખ્ય ખોરાક બાજરી. એનું કારણ છે રાજસ્થાનમાં વરસાદ ઓછો પડે, એક જળ પરિવાહ અને આબોહવા. એ પાઠ આપણે ભણ્યા ત્યારે જોયું હતું કે હિન્દ મહાસાગર બાજુથી જે પવનો આવે પોતાની સાથે ભેજ લઈ આવે અને એ વરસાદ ભેજ થાલવતા થાલવતા જાય, એટલે ગુજરાત પછી રાજસ્થાનમાં જાય તો ત્યાં વરસાદ ખૂબ જ ઓછો પડે. અને બાજરી એવું ધાન્ય છે કે ઓછી ફળદ્રુપ જમીનની અંદર ઓછા પાણીએ પણ સરળતાથી ઉગી જાય, એનો વિકાસ થાય અને એનું ઉત્પાદન પણ મેળવી શકાય. બાજરી છે, જુવાર છે, મકાઈ છે, આ બધા બરછટ ધાન્યમાં આવે, જાડા ધાન્ય આપણે એને કહી શકીએ. તો રાજસ્થાનની અંદર તો ભૌગોલિક પરિસ્થિતિ એની એવી છે, વરસાદ ઓછો છે અને સાથે એમાં રેતાળ જમીનનું પ્રમાણ વધારે છે, તો બાજરી વધારે થાય છે, એટલે ત્યાંના લોકો બાજરીનો ખોરાક તરીકે વિશેષ ઉપયોગ કરે. અને સાથે એમનું એક જાણીતી વસ્તુ છે, એ છે દાળ બાટી. એ જ રીતે રાજસ્થાની લોકોની જે મારવાડી કચોળી છે, નાસ્તા માટે ખૂબ જ એ પ્રખ્યાત છે. ગુજરાતના લોકો છે તો આપણે ગુજરાતીઓ છીએ એટલે આપણને ખબર છે, આપણે રોટલી, ભાખરી, શાક, દાળ ભાત, ખીચડી, કઢી દરરોજ જ આપણે ખાઈએ છીએ. રોજિંદા જીવનની અંદર આપણે નિયમિત એને દરરોજ લગભગ ખાઈએ છીએ. અને સાથે સાથે ખમણ અને ગાંઠિયા, આ ગુજરાતના ફરસાણ તરીકે સૌથી વધારે એનો ઉપયોગ થાય. અને જાણીતી જો મીઠાઈ કોઈ આપણને પૂછે ગુજરાતની, તો એ છે જલેબી. આપણે બધા ખૂબ એને ખાઈએ છીએ.
એવી જ રીતે મધ્યપ્રદેશના લોકો તો લગભગ આપણા ગુજરાતને મળતો આવતો ખોરાક છે, રોટલી, શાક, દાળ ભાત, તો આવું બધું ખાય. મહારાષ્ટ્રના લોકોનો ખોરાક આ છે, પણ સૌથી પ્રિય એ લોકોનું જો કોઈ વાનગી ગણવામાં આવે તો એ છે સેવ ઉસળ. આપણે બધા એ પણ ખાધું હોય. તો આવી રીતે ગુજરાતની જ આજુબાજુના એટલે કે ભારતના પશ્ચિમી ભાગમાં આવેલા રાજ્યો છે, તો લગભગ આ બધા રાજ્યોનો જે ખોરાક છે એ સરખો છે. અને મહારાષ્ટ્ર અને ગોવા ના એવા વિસ્તારો કે જ્યાંના લોકો એ દરિયા કિનારાની નજીક રહેતા હોય, તો હમણાં આપણે સમજ્યા એમ કે દરિયા કિનારાની આસપાસ રહેતા લોકો એ ભાત અને માછલા એ એમનો વિશેષ ખોરાક છે. સાથે આપણે એ પણ સમજીએ કે ગુજરાતના જે લોકો છે તો વેપારી પ્રિય પ્રજા આપણા ગુજરાતની તો કહેવાય, અને એટલા માટે સદીઓથી ગુજરાતી લોકો છે એ વેપાર કરવા માટે કાયમ એ દેશ વિદેશ જતા હોય. એટલે ગુજરાતના લોકો એવી કેટલીક ચોક્કસ ખાવા માટેની અમુક એવી વસ્તુઓ એ લોકો જાણે છે કે જે લાંબા સમય સુધી બગડી નથી શકતી, તો એવી વસ્તુઓ એટલે આપ્યું છે અહીંયા કે ગુજરાતની પ્રજા એ વેપારી પ્રજા છે, દૂરના પ્રદેશો સુધી એને જવું પડે, એટલે કેટલાક એવી એમની વસ્તુઓ આપણે સૌએ એને ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. ઠેપલા છે, ગાંઠિયા, સૂકી કચોરી, ખાખરા, સુખડી, તો આપણા ગુજરાતના લોકો આવી કેટલીક વ્યંજનો, આવી કેટલીક વસ્તુઓ બનાવે છે કે જે લાંબા સમય સુધી આપણે એને ખાઈ શકીએ છીએ. તો આ એક વિશિષ્ટ જાણકારી માટે ફક્ત આપણને આપેલું હતું. હવે આ જ પશ્ચિમ ભારતના લોકો જે છે એના પહેરવેશ વિશે સમજીએ. આમ તો આપણે સમજ્યા કે હાલમાં તો લોકો પહેરવેશમાં પશ્ચિમી સંસ્કૃતિને કારણે લગભગ બધા જે પુરુષો છે એ પેન્ટ શર્ટ, સ્ત્રીઓ છે એ સલવાર કમીઝ પહેરે, પણ આપણું જે પરંપરાગત પહેરવેશ છે એની આપણે વાત સમજીએ. તો પહેરવેશની અંદર રાજસ્થાન રણ પ્રદેશ છે, સૂકો પ્રદેશ છે, એટલે આપણે હમણાં સમજ્યા હતા કે એમાં વનસ્પતિની વૈવિધ્યતા ઓછી છે, અને એ વૈવિધ્યતામાં વધારો થાય એટલા માટે, એની ક્ષતિપૂર્તિ માટે એ રાજસ્થાની લોકો રંગબેરંગી પહેરવેશ વધારે પહેરે. પુરુષો જે છે એ પુરુષો ધોતિયું, અંગરખું અને રંગબેરંગી પાઘડી માથે પહેરે, આપણે બધા એ જોયું છે. એ જ રીતે સ્ત્રીઓ જે છે એ ઘેરવાળો ચણિયો, કબજો અને ઓઢની ઓઢે, અને રણ વિસ્તાર વધારે છે એટલે સ્વાભાવિક છે ત્યાં ઊંટની સંખ્યા વધારે છે, એટલે એ લોકો ઊંટના ચામડામાંથી બનાવેલી મોજડી, એટલે મોજડી અથવા તો એના જેવા જે પણ બધા પગરખા છે, મોટે ભાગે ઊંટની ચામડીમાંથી બનાવેલા પગરખા એ રાજસ્થાની લોકોનો મુખ્ય પહેરવેશ છે. એ જ રીતે ગુજરાતના લોકોનો પરંપરાગત પહેરવેશ, તો સામાન્ય રીતે તો આપણે ગુજરાતીઓ પણ પેન્ટ શર્ટ જ પહેરીએ છીએ, પણ હજી તમે જોયું હશે ક્યારેક એવા ચોક્કસ ફંક્શનો હોય, ખાસ કરીને આપણા ગુજરાતનું જાણીતું નૃત્ય છે ગરબા, તો તે સમયે જે પોશાક પહેરવામાં આવે છે, ધોતિયું, જબ્બો, આ આપણો પારંપરિક પોશાક છે, તો ગુજરાતના પુરુષો ધોતિયું, જબ્બો, માથે સફેદ ટોપી અથવા તો પાઘડી પહેરે, અને સ્ત્રીઓ છે એ સાડી, ચણિયો અને કબજો, ગુજરાતી ધબે પહેરાતી સાડી એ એક અલગ પ્રકારની આપણા ગુજરાતીઓ પહેરે, તો એ આપણો મુખ્ય પોશાક છે. તો એ જ રીતે મહારાષ્ટ્રના જે પુરુષો છે એ પણ પરંપરાગત રીતે ધોતિયું અને પહેરણ પહેરે, માથે ટોપી મૂકે તો એ અથવા તો પાઘડી, અને સ્ત્રીઓ જે છે એ જેમ ગુજરાતી સ્ત્રીઓ ગુજરાતી ધબે સાડી પહેરે, એમ મહારાષ્ટ્રની સ્ત્રીઓ સાડી પહેરે, પણ એ ચોક્કસ એ મહારાષ્ટ્રીયન ધબે એ સ્ત્રીઓ સાડી પહેરતી હોય છે. મધ્યપ્રદેશનો પહેરવેશ છે તો એ પણ પાડોશી રાજ્યો એટલે કે આપણા ગુજરાત અને મહારાષ્ટ્રના લોકોનો જે પોશાક છે એ જ પ્રકારનો પોશાક એ મધ્યપ્રદેશના લોકોનો પણ છે. અને બાકી એક રાજ્ય રહ્યું ગોવા, તો ગોવાની અંદર આપણને ખબર છે પોર્ટુગીઝોએ બહુ લાંબા સમય સુધી શાસન કર્યું, તો ત્યાં આપણા ભારતીય સાથે સાથે પશ્ચિમી સંસ્કૃતિની ત્યાં વધારે અસર છે. તો ગોવાના જે લોકો છે એ ખરેખર એમનો પારંપરિક પોશાક છે, પુરુષો ધોતી પહેરે, પહેરણ પહેરે, સ્ત્રીઓ સાડી, ચણિયો, કબજો પહેરે, પણ ગોવાના પહેરવેશ ઉપર હમણાં મેં તમને કહ્યું એમ કે પાશ્ચાત્ય અસર વધારે જોવા મળે, એટલે આપણે એવું કહી શકીએ કે પહેરવેશને આધારે આ પહેરવેશની બાબતમાં જોઈએ તો પરંપરાગત દરેક રાજ્યના ચોક્કસ પ્રકારના પહેરવેશ છે, અને એ પહેરવેશ હવે તો સામાન્ય રીતે તો નથી પહેરતા, પણ એવા કોઈ પરંપરાગત તહેવારો કે ઉત્સવો આવે ત્યારે એ રાજ્યના જે લોકો છે, પુરુષો, સ્ત્રીઓ, બાળકો, સૌ એ આવા પોશાક પહેરતા હોય છે, જેનાથી એમની એક આગવી ઓળખ ઊભી થાય. એના પછી એમની રહેઠાણની વાત કરીએ તો રાજસ્થાન છે આપણે હમણાં સમજેલા આગળ કે ત્યાં રણ વિસ્તાર વધારે છે, સામાન્ય બાકીના રાજ્યો કરતાં ત્યાં વરસાદ ઓછો પડે છે, એટલે મોટે ભાગે રાજસ્થાનની અંદર ધાબાવાળા મકાનો છે,
ધાબાવાળા મકાનો હોય એટલે શું થાય, તો ચોમાસા દરમિયાન વરસાદ પડે ત્યારે એ જ ધાબાનું પાણી જે ભૂંગળા વાટે નીકળતું હોય એના અગાઉ ચોમાસા પહેલાં ધાબું સ્વચ્છ કરી નાખવામાં આવે અને એ જ ભૂગર્ભમાં ટાંકો બનાવેલો હોય અથવા તો અન્ય રીતે એ લોકો પાણીનો સંગ્રહ કરે જેથી ચોમાસાની ઋતુ સિવાયની ઋતુમાં એમને એ પાણી ઉપયોગમાં લઈ શકે. આમ તો લગભગ આપણા આખાય ભારતમાં જે પણ શહેરો છે અથવા તો ગામડાઓ પણ ઘણા ખરા વિકસિત થયા છે તો મોટે ભાગે આ દરેક જગ્યાએ ધાબાવાળા મકાનો છે અને જે અંતરિયાળ વિસ્તારો છે તો એવાની અંદર સાદા કાચા મકાનો એ દરેક જગ્યાએ હોય છે. તો ધાબાવાળા મકાનો રાજસ્થાનની અંદર હોય અને ગ્રામીણ વિસ્તાર હોય તો ત્યાં ઘાસ માટીમાંથી બનાવેલા મકાનોની અંદર એ ગામડાના લોકો રહેતા હોય છે. ગુજરાતની અંદર પણ શહેરમાં વસતા લોકો છે એ ઈંટ સિમેન્ટમાંથી બનાવેલા એટલે કે પાકા મકાન, હવે તો ભૂકંપ પ્રૂફ મકાન બીમ કોલમ સાથે બનાવવામાં આવે છે તો એવા મકાનો મારે. એ જ રીતે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગોવા આના પણ જે શહેરના લોકો છે એ પાકા અને સુવિધાવાળા મકાનોની અંદર એ લોકો રહે છે. જ્યારે દરેક રાજ્યમાં જ્યાં જંગલ પ્રદેશ છે અથવા તો ડુંગરાળ પ્રદેશ છે, વનવાસી પ્રજા રહે છે, તો એ લોકો છૂટા છવાયા ઝૂંપડાઓ બાંધી અને એ ઝૂંપડાઓની અંદર રહેતા હોય છે. અને કોંકણ પ્રદેશમાં વરસાદ વધારે હોય એટલે જે વિસ્તાર કે જ્યાં વરસાદ વધારે માત્રામાં પડતો હોય તો એ વિસ્તારના લોકો જે છાપરાવાળા મકાનોમાં રહેતા હોય એના છાપરા ખૂબ જ ઢાળવાળા હોય. એનું કારણ છે કે ધારવાળા છાપરા રાખે તો સરળતાથી એ વરસાદનું પાણી નીચે ઉતરી જાય. તો આ વાત થઈ આપણા પશ્ચિમ ભારતના લોકોના રહેઠાણની. એમાં પણ આપણને જાણકારી માટે આપ્યું છે કે ગુજરાતના કચ્છ પ્રદેશની અંદર ચોક્કસ પ્રકારના રહેઠાણ જેને આપણે ભૂંગો કહીએ તો એ બનાવવામાં આવે છે. આપ્યું છે કે 26 જાન્યુઆરી 2001 જ્યારે ભૂકંપ થયો ત્યારે સૌથી ઓછું નુકસાન એને થયેલું, બહુ સાદી રીતે બનાવવામાં આવે પણ નુકસાન એને સૌથી ઓછું થયું હતું. હવે આ પશ્ચિમ ભારતના જે રાજ્યો છે એની ભાષાની વાત કરીએ તો અલગ અલગ રાજ્યની પોતાની પ્રાદેશિક ભાષા પણ હોય. આમ તો આપણી રાષ્ટ્રીય ભાષા તો હિન્દી છે જ પણ અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ ભાષા બોલાતી હોય. રાજસ્થાનની અંદર આમ તો ખાસ કરીને હિન્દી બોલાય અને એમના રાજસ્થાનના જ અમુક લોકો જેને આપણે મારવાડી તરીકે ઓળખીએ તો એ મારવાડી ભાષા બોલે, ગુજરાતવાળા ગુજરાતી બોલે, મહારાષ્ટ્રમાં મરાઠી, મધ્યપ્રદેશવાળા હિન્દી બોલે, ગોવામાં અંગ્રેજી હિન્દીનું ચલણ વધારે પણ એમની મૂળ ભાષા કોંકણી છે. તો એ જ વસ્તુ અહીંયા આપેલી છે. જોઈએ આપણે કે રાજસ્થાનના લોકો જે છે એ મુખ્યત્વે હિન્દી ભાષા બોલે, રાજસ્થાનનો જે મારવાડ પ્રાંત છે ત્યાંના લોકો મારવાડી ભાષા બોલે, ગુજરાતમાં તો આપણને સૌને ખબર છે ગુજરાતી બોલી બોલાય. પછી ગુજરાતમાં એ પ્રાંત પ્રમાણે બોલીઓ ફરતી હોય કે ભાઈ કચ્છમાં જઈએ તો ત્યાંના લોકો ગુજરાતીની સાથે કચ્છી ભાષા બોલે, સૌરાષ્ટ્રની અંદર ગુજરાતી જ પણ એક ચોક્કસ પ્રકારની ધબથી એ ભાષા બોલાય, તો આવું પણ થતું હોય છે. મધ્યપ્રદેશની મુખ્ય ભાષા એ હિન્દી છે, મહારાષ્ટ્રની મરાઠી અને ગોવાની ભાષા છે એ કોંકણી છે. અને એ વિસ્તાર વિસ્તાર પ્રમાણે એક રાજ્યમાં પણ, દાખલા તરીકે આપણું ગુજરાત છે તો ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતમાં આપણે જઈએ તો દક્ષિણ ગુજરાતના લોકો જ્યાં આપણે પણ રહીએ છીએ તો મોટે ભાગે એ સુરતી ભાષા ચોક્કસ પ્રકારની, મહેસાણા છે તો મહેસાણા બોલે ગુજરાતી જ પણ એમની લદણ, એમની બોલવાની પદ્ધતિ, અમુક શબ્દોના આરોહ અવરોહ એ અલગ હોય તો ત્યાં એ લોકો મહેસાણી ભાષા બોલે, સૌરાષ્ટ્રવાળા સૌરાષ્ટ્રની અલગ પ્રકારની ભાષા હોય ગુજરાતી જ પણ ભાષાના આરોહ અવરોહમાં એમાં ફેર પડતો હોય છે. તો આવી રીતે પ્રદેશ પ્રદેશની પ્રાદેશિક ભાષાઓનું પણ વિશેષ મહત્ત્વ છે. હવે જોઈએ આપણા પશ્ચિમ ભારતના જે તહેવારો ઉત્સવો છે એની વાત. તો આપણા એક મહાન કવિ, પ્રાચીન સમયના કવિ કાલિદાસ, એ તો એવું કહેતા કે ઉત્સવો એ મનુષ્યના માટે એક નવો સંચાર કરે, એટલે મનુષ્ય એ પોતે ઉત્સવ પ્રિય છે. ભારતના લોકો અનેક ઉત્સવો ઉજવે, કેટલાય તહેવારો ઉજવે, આપણે સૌ જાણીએ છીએ અને આ ટેકનોલોજીના યુગમાં તો દરેકને ખબર છે કે કઈ રીતે કયા તહેવારો કયા ઉત્સવો ઉજવાય છે. તો રાજસ્થાનની અંદર ખાસ કરીને લોકગીતો અને લોકનૃત્ય તો આનું વિશેષ મહત્ત્વ છે. હોળીનું પણ એ લોકોમાં વિશેષ મહત્ત્વ છે, એટલે હોળી અને ગણગોરનો જે તહેવાર છે એ આ રાજસ્થાની લોકો ખૂબ જ ધામધૂમથી ઉજવતા હોય છે. તો એવી જ રીતે રાજસ્થાનના કેટલાક જાણીતા નૃત્યોના નામ આપ્યા છે. આપણને એક માર્ક્સમાં પૂછાય કે રાજસ્થાનના જાણીતા નૃત્યો જણાવો, તો રાજસ્થાનનું જાણીતું નૃત્ય એક તો છે ઘૂમર. ઘણી વખત શાળામાં પણ આપણે કોઈક સાંસ્કૃતિક કાર્યક્રમ કરીએ ત્યારે આવા રાજસ્થાની નૃત્યો, મરાઠી નૃત્યો પણ આપણે કરતા હોઈએ છીએ, તો એ ઘૂમર છે. બીજું છે કચ્ચી ઘોડી,
कालबेलिया, तो आ जाणीता नृत्यो छे राजस्थानना। એ જ રીતે આપણા ગુજરાતની વાત કરીએ તો ગુજરાત તો આખા વિશ્વમાં આપણા ગરબાથી જાણીતું છે, એટલે ગુજરાતના રાસ ગરબા આખા વિશ્વભરમાં જાણીતા। તો મહારાષ્ટ્રની અંદર ગણેશ ચતુર્થીનો તહેવાર ખૂબ જ ભવ્ય રીતે ઉજવાય, અને જેમ રાજસ્થાનનું ઘૂમર ને કાલબેલિયા ને કચ્ચી ઘોડી નૃત્ય છે, એવી રીતે મહારાષ્ટ્રનું પણ એક જાણીતું નૃત્ય છે જેનું નામ છે લાવણી નૃત્ય। મિત્રો, આ તમને એક આખા જોડકાના સ્વરૂપમાં પણ પૂછી શકાય, એક તરફ રાજ્યો હોય અને બીજી તરફ એ જ રાજ્યોમાં ના જે મુખ્ય નૃત્ય છે એના નામ હોય। તો સાચું, આપણે ગુજરાત હોય તો એની સામે રાસ ગરબા, રાજસ્થાન હોય તો જે ચાર ત્રણ નૃત્યો આપણે સમજ્યા, ઘૂમર છે, કાલબેલિયા છે, કચ્ચી ઘોડી છે, તો એમાંથી કોઈ એક નામ આપેલું હોય મહારાષ્ટ્ર તો લાવણી નૃત્ય, તો આ આપણે યાદ રાખવું પડશે। તો મધ્યપ્રદેશની અંદર ઉજ્જૈનમાં શિવરાત્રિનો તહેવાર, એ પણ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે। એવી જ રીતે પશ્ચિમ ભારતના લોકો, આમ તો લગભગ બધા તહેવારો જે આપણે ઉજવીએ છીએ, દિવાળી છે, નવરાત્રિ છે, શિવરાત્રિ, દશેરા, ગણેશ ચતુર્થી, ઈદ, આપણે તો સર્વધર્મ સમભાવમાં માનવાવાળા છે, તો બધાય લોકો કારણ કે સાથે મળી રહીને રહે છે, તો ઈદ, મોહરમ, નાતાલ, મહાવીર જયંતિ, પતેતી, ચેતીચાંદ, બુદ્ધ જયંતિ, આવા બધા તહેવારો, ને આ સિવાય પણ બીજા ઘણા એવા તહેવારો, ઘણા એવા ઉત્સવો આપણે ખૂબ જ ધામધૂમથી અને સમરસ ભાવથી આપણે ઉજવતા હોય છે। તો આ વાત થઈ ઉત્સવોની। એવી જ રીતે આ પશ્ચિમ ભારતની અંદર કેટલાય એવા મેળા જે વિશેષ મહત્ત્વ ધરાવે, અને એવા મેળા એ પશ્ચિમ ભારતની અંદર ભરાય છે। તો હવે એની આપણે માહિતી મેળવીએ કે કયા કયા મેળા કઈ જગ્યાએ, ધોરણ 10માં પણ જાણીતા કેટલાક મેળાઓ તમને આપેલા છે, આમાંથી પણ જોડકું આપણે પૂછી શકાય કે કયો મેળો ક્યાં ભરાય। તો આપ્યું છે કાર્તકી પૂર્ણિમાએ, ખાસ કરીને એ ઊંટના વેચાણ માટે રાજસ્થાનની અંદર પુષ્કરમાં, અને ગુજરાતની અંદર મેળો ભરાય છે સિદ્ધપુરનો મેળો, તો એ જાણીતા મેળા છે। એ જ રીતે ગુજરાતના ધોળકા તાલુકામાં એક મેળો ભરાય, નામ છે એનું વૌઠાનો મેળો, કાર્તકી પૂર્ણિમા પછી જ ભરાય, અને ત્યાં એની વિશેષતા છે ગધેડાની લેવેચ માટે આ મેળો ભરાય છે। તમને કદાચ જાણીને એવું થાય કે કઈ રીતે, તો ત્યાં જેટલા પણ લોકો ગધેડા પોતે એના રાખતા હોય તો એ ત્યાં આવે, અને સારી જાતિના સારા ગધેડાની લેવેચ ત્યાં થતી હોય। આ વૌઠાનો મેળો આપણા ગુજરાતની અંદર ભરાય છે ધોળકા તાલુકામાં। એ જ રીતે થાણગઢ પાસે તરણેતરનો મેળો, જૂનાગઢની અંદર આપણને ખબર છે મહાદેવનું મંદિર છે, મેળો ભરાય, ભવનાથનો મેળો, એવી રીતે ડાંગની અંદર ડાંગ દરબારનો મેળો, તો આ બધા ગુજરાતના જાણીતા મેળા છે। એ જ રીતે મધ્યપ્રદેશનું ઉજ્જૈન, એવી રીતે મહારાષ્ટ્રનું નાસિક, આ અર્ધકુંભ મેળા, કુંભ મેળા અને અર્ધકુંભ મેળા માટે આ જાણીતું છે મધ્યપ્રદેશનું ઉજ્જૈન અને મહારાષ્ટ્રનું નાસિક। અને જે ગોવા છે, ગોવા તો એના ખાસ અલગ અલગ પ્રકારના આપણે હમણાં સમજેલા કે એમાં પશ્ચિમી સંસ્કૃતિનો વધારે એનું અનુકરણ લોકોએ કરેલું છે, તો ત્યાં વિવિધ પ્રકારના કાર્નિવલ એટલે કે એવા ચોક્કસ આયોજનો ત્યાં કરવામાં આવે છે કે જેની અંદર લોકો એમાં જોડાય છે, તો ગોવા એ એના કાર્નિવલ માટે જાણીતું છે। એક જાણકારી આપણને આપી છે કે દર 18 વર્ષે આપણને ખબર છે કે 2 મહિના જ્યારે આવે, અને એમાં અહીં આપ્યું છે ભાદરવા મહિનો, તો ત્યારે ગુજરાત રાજ્યનો ભરૂચ જિલ્લો, અને ત્યાં ભરૂચના વાગરા તાલુકામાં એક ગામ આવેલું છે ભાડભૂત, તો ત્યાં નર્મદા નદીને કિનારે આ જ્યારે અધિક માસમાં 2 ભાદરવા મહિના આવે, તો ત્યારે એ ગુજરાતના ભરૂચ જિલ્લાના ભાડભૂત જે વાગરા તાલુકાનું એક ગામ છે, અને ત્યાં એ મેળો ભરાય છે એ ભાડભૂતના મંદિરનો ભાદરવા મહિનાના એ અધિક માસની અંદર। હવે પછી આપણે અત્યારે જે જોયું એ તો પશ્ચિમ ભારતના લોકોનું લોકજીવન જોયું, હવે આપણે ઉત્તર ભારતના લોકોનું લોકજીવન, પૂર્વ ભારતના લોકોનું લોકજીવન, એમના મેળા, એમને કેવા ઉત્સવો ઉજવે છે, તહેવારો ઉજવે છે એની વાત, અને પછી દક્ષિણ ભારતની અંદર જે આપણા નીચેનો આખો ભારતનો ભાગ છે, તો એ લોકો એમના કયા જાણીતા નૃત્યો છે, તો એ બધી માહિતી મેળવવાની છે, જે માહિતી આપણે હવે પછીના વિડીયોમાં મેળવીશું। ઓકે, ખૂબ ખૂબ આભાર, ફરી મળીશું।